Deep drawing is a sheet metal forming operation used to make cup-shaped, boxed-shaped or other complex curve, hollow-shaped parts. ડીપ ડ્રોઈંગ શું છે? એક શીટ મેટલ ફોર્મિંગ ઓપરેશન છે. ઓકે, કે જે શું બનાવવા માટે યુઝ થાય છે? તો કે કપ શેપ બનાવવા માટે, બોક્સ્ડ શેપ બનાવવા માટે, કોમ્પ્લેક્સ કર્વ પ્રોડ્યુસ કરવા માટે અને હોલો શેપના પાર્ટ્સ બનાવવા માટે. It is performed by placing a piece of sheet metal over a die cavity and then pushing the sheet into the opening with a punch. The blank is held down flat against the die by a blank holder. એટલે શું કહે છે કે આ ઓપરેશન પરફોર્મ કરવા માટે તમારે શું કરવું પડે? તો કે જે શીટ મેટલ છે, બરોબર, એને ડાય કેવિટી ઉપર પ્લેસ કરવી પડે અને પછી જે પંચ દ્વારા આ જે શીટ મેટલ છે એની ઉપર પુશિંગ કરવામાં આવે કે જેથી જે શીટ મેટલ છે તે ડાય કેવિટીની વચ્ચે જે ઓપનિંગ છે તેની અંદર જતી રહે અને આપણને શેપ મળે. ઓકે, અને આ બ્લેન્કને હોલ્ડ કરવા માટે બ્લેન્ક હોલ્ડર છે તે યુઝ થાય. મિકેનિક્સ ઓફ ડીપ ડ્રોઈંગ કેવી રીતે તે વર્ક કરે છે? A blank of diameter dB is drawn into the die by means of a punch of a diameter dp. એટલે શું કહે છે કે બ્લેન્કનો ડાયામીટર db, ઓકે, એન્ડ પંચનો ડાયામીટર dp, બરોબર, પ્રોસેસ કરવા માટે પંચ છે તે બ્લેન્કના ડાયામીટરમાં ઇન્સાઇડ થાય છે. ઓકે, જો અહીંયા પંચનો ડાયામીટર આપેલો છે, શું આપેલો છે? dp. પંચ એટલે p એટલે ડાયામીટર આપેલો છે પંચનો dp. ઓકે, બ્લેન્કનો ડાયામીટર આપેલો છે db એટલે આ બ્લેન્ક છે અહીંયા વચ્ચે શીટ મેટલ છે આ. ઓકે, એનો ડાયામીટર આપેલો છે db. ઓકે, the punch and die have a corner radius rp and rd. ઓકે, એટલે આ પંચ છે એને કોર્નર રેડિયસ આપેલી છે rp. ઓકે, એન્ડ ડાય છે એને કોર્નર રેડિયસ આપેલી છે rd. આ નીચે બતાવેલી છે તે ડાય છે, આ વચ્ચે શું છે? ડાયની કેવિટી છે. ઓકે, અહીંયા રેડિયસ આપેલી છે rd અને અહીંયા પણ રેડિયસ આપેલી છે rd. ઓકે, પંચની રેડિયસ આપેલી છે rp. The sides of the die and punch are separated by a clearance C, which is about 10% greater than the sheet thickness. શું કહે છે કે the side of the die and punch, બરોબર છે, બંનેને સેપરેટ કરવા માટે ક્લિયરન્સ આપેલું છે, જગ્યા આપેલી છે. ઓકે, જેને C થી ઇન્ડિકેટ કરે છે અને કેટલું હોય તે? which is about 10% greater than, 10% વધારે હોય. કોનાથી? તો કે શીટની થિકનેસથી. તો કે આ જે શીટની થિકનેસ આપેલી છે, આ શીટની થિકનેસ કરતા આ જે ક્લિયરન્સ આપેલું છે 10% તે વધારે હોય. હવે આ જે સી બતાવેલો તે શું છે? તો કે આ પંચ આપેલો છે અને આ ડાય આપેલી છે. પંચ અને ડાયને એકબીજાથી જુદા કરવા માટે સી ક્લિયરન્સ આપેલો છે કે જેથી પંચ છે તે ઇઝીલી ઇનસાઇડ જતો રહે અને બ્લેન્કને પણ ઇઝીલી શેપ આપી શકે. ઓકે, એટલે આ ક્લિયરન્સ કેટલું રાખવાનું? તો કે ક્લિયરન્સ છે આ શીટ મેટલની જે થિકનેસ આપેલી છે એ થિકનેસ કરતા 10% વધારે રાખવાનું. The punch applies a downward force F. એટલે પંચ છે તે ડાઉનવર્ડ ફોર્સ છે તે F એપ્લાય કરશે. ઓકે, એટલે ડાઉનવર્ડ ડાયરેક્શનમાં પંચ છે તે ફોર્સ એપ્લાય કરશે ટુ ડિફોર્મ ધી મેટલ. ઓકે, મેટલને ડિફોર્મ કરવા, એટલે શીટ મેટલને ડિફોર્મ કરવા માટે. while the downward holding force FH is applied by the blank holder. એટલે કે હવે જ્યારે આ પંચ છે તે બ્લેન્ક ઉપર ફોર્સ એપ્લાય કરશે એટલે ચાન્સીસ છે કે આ જે શીટ મેટલ છે બ્લેન્ક છે તે અબોવ સાઈડ છે તે અથવા તો મિસપ્લેસ થવાના ચાન્સીસ છે. તો એના માટે શું કરે કે આ બાજુ જો બ્લેન્ક હોલ્ડર આપેલું છે, આ બંને શું છે? બ્લેન્ક હોલ્ડર છે. ઓકે, આ બ્લેન્ક હોલ્ડર થ્રુ આ FH ફોર્સ છે તે ડાઉનવર્ડ ડાયરેક્શનની અંદર લાગે. ક્લિયર, કે જેથી આ બ્લેન્ક છે તેની જગ્યા ઉપરથી શિફ્ટ થાય નહીં. એકચ્યુઅલી આ છે ને એક આખો સર્ક્યુલર ક્રોસ સેક્શન છે અને એને કટ કરીને અહીંયા તમને બતાવેલો છે, ઇઝી અન્ડરસ્ટેન્ડિંગ થાય એટલા માટે. ક્લિયર, સમજાઈ ગયું? ફરી એક વખત સમજાવું છું. ડીપ ડ્રોઈંગ પ્રોસેસની અંદર એક પંચ યુઝ થાય, ઓકે, જેનો ડાયામીટર અહીંયા ડીપી બતાવેલો છે અને એની જે કોર્નર રેડિયસ આપેલી છે તે આરપી આપેલી છે. ઓકે, અને એક ડાય યુઝ થાય. ઓકે, ડાયની અંદર કોર્નર રેડિયસ આપેલી છે તે આરડી આપેલી છે. ઓકે, પંચ અને ડાય વચ્ચે છે
તે શીટ મેટલ આપણે પ્લેસ કરીએ કે જેમાંથી આપણે કપ શેપ બનાવવો હોય અથવા તો પંચિંગ કરવું હોય, ઓકે, અથવા તો સિલિન્ડર બનાવવું હોય અથવા તો બોક્સ શેપ બનાવવો હોય, તો શીટ મેટલ આપણે પંચ અને ડાયની વચ્ચે છે તે પ્લેસ કરેલો છે. ઓકે, હવે આ શીટ મેટલને સપોર્ટ કરવા માટે બ્લેન્ક હોલ્ડર છે તે અહીંયા મૂકેલો છે. ઓકે, હવે જ્યારે પંચ છે તે ડાઉનવર્ડ ફોર્સ એપ્લાય કરશે, ઓકે, એટલે ત્યારે ચાન્સીસ છે કે આ શીટ મેટલ છે તે મિસપ્લેસ થાય. ઓકે, તો એના માટે શું કરે છે, બ્લેન્ક હોલ્ડર છે તેને સપોર્ટ આપે છે. ઓકે, હવે પંચ અને ડાયને એકબીજાથી જુદા કરવા માટે શું મૂકેલું છે, ક્લિયરન્સ સી મૂકેલું છે. તો આ ક્લિયરન્સ સી કેટલું હોય, તો કે આ જે શીટ મેટલની અહીંયા તમને જે થિકનેસ દેખાય છે, થિકનેસના 10% કરતા વધારે હોય. ઓકે, કે જેથી કરીને આ પંચ ડાઉનવર્ડ ફોર્સ આપે અને અહીંથી જે મટીરિયલ રિમૂવ થાય તે ઇઝીલી અહીંયા નીચેની બાજુ છે તે જતું રહે અને કોઈ પણ ફ્રિક્શન્સ છે તે ડાય અને પંચ વચ્ચે ક્રિએટ થાય નહીં. ક્લિયર? હવે આ થિકનેસ શું કામ વધારે 10% કરતા વધારે શું કામ આપેલી છે, તો કે અહીંયા તમે જુઓ તો કે અહીંયા કમ્પ્લીટલી પંચ છે તે ઇનસાઇડ જતો રહ્યો છે. ઓકે, હવે અહીંયા 10% કરતા થિકનેસ ઓછી હોય તો આ જે શીટની થિકનેસ છે એને નીચે ઉતરવા માટે જગ્યા મળે નહીં અને ફ્રિક્શન્સ છે તે ઇન્ક્રીઝ થઈ જાય. એટલા માટે 10% થી વધારે ક્લિયરન્સ છે તે ડાય અને પંચ વચ્ચે રાખેલું હોય. ક્લિયર? ઓકે, તો આ રીતના અહીંયા તમે જુઓ આ ફિગરની અંદર કપ શેપ બનાવેલો છે ડીપ ડ્રોઈંગથી. આગળ આપણે અહીંયા જોયું કે શું કામ યુઝ થાય છે, તો કે કપ શેપ બનાવવા માટે, બોક્સ શેપ બનાવવા માટે. તો આ જે ફિગર આપેલી છે તેની અંદર શું બતાવે છે, કપ શેપ બનાવેલો છે. ઓકે, ચાલો. As the punch proceeds towards its final position, the workpiece experiences a complex sequence of stresses and strain as it is formed into its final shape. ઓકે, એટલે શું કહે છે કે જે પંચ છે જેમ એની ફાઇનલ પોઝિશનની અંદર આવે છે, તો ફાઇનલ પોઝિશનની અંદર આવે અને જ્યારે શીટ મેટલ સાથે તે કોન્ટેક્ટ કરે તો અને ફોર્સ એપ્લાય કરે, તો જ્યારે ફોર્સ એપ્લાય કરે ત્યારે નંબર ઓફ સ્ટ્રેસીસ અને સ્ટ્રેન છે તે ડેવલપ થાય છે. The blank holder force Fh is applied and the punch begins to move towards the sheet material. Okay, એટલે શું છે કે આ જે બ્લેન્ક હોલ્ડર આપેલો છે તે શું કરે છે, ડાઉનવર્ડ ફોર્સ એપ્લાય કરે છે આ શીટ મેટલને મિસપ્લેસ ના થવા દે એટલા માટે, અને પંચ છે તેની ફાઇનલ પોઝિશન સુધી જવા માટે તૈયાર રહે છે. ઓકે, અહીંયા અલગ અલગ સ્ટેજ બતાવેલા છે કે જે સ્ટેજની અંદર તમને ક્લિયરલી આઈડેન્ટિફાય થાય કે કેવી રીતે બ્લેન્ક ડ્રોઈંગ છે તે પરફોર્મ થાય છે. ઓકે, હવે અહીંયા તમે જુઓ તો સ્ટેજીસ ઇન ડિફોર્મેશન ઓફ ધ વર્ક ઇન ડીપ ડ્રોઈંગ, અહીંયા અલગ અલગ સ્ટેજીસ આપેલા છે. તો ફર્સ્ટ સ્ટેજ શું કહે છે કે પંચ મેક્સ ઇનિશિયલ કોન્ટેક્ટ વિથ વર્ક. એટલે અહીંયા તમે જુઓ તો કે અહીંયા ડાય આપેલી છે, આ પંચ આપેલો છે, પંચ અને ડાયની વચ્ચે આ શીટ મેટલ મૂકેલી છે. ઓકે, શીટ મેટલને સપોર્ટ કરવા માટે બ્લેન્ક હોલ્ડર મૂકેલું છે. હવે ઉપરથી આ પંચ આવશે. ઓકે, એટલે સૌથી પહેલા તો શું કરશે, તે આની સાથે છે તે કોન્ટેક્ટ કરશે. ઓકે, એટલે પંચ મેક્સ ઇનિશિયલ કોન્ટેક્ટ વિથ વર્ક, એટલે વર્ક સાથે તે ઇનિશિયલ કોન્ટેક્ટ કરશે. પછી સેકન્ડ સ્ટેજ શું છે, બેન્ડિંગ. એટલે પંચ છે તે નીચેની બાજુ આવશે અને ફોર્સ એપ્લાય થશે, એટલે અહીંયા જે શીટ મેટલ રહેલી છે તેનું બેન્ડિંગ થવાનું શરૂઆત થશે, એટલે તે ડિફોર્મ થવાની તે શરૂઆત થશે. ઓકે, પછી થર્ડ સ્ટ્રેટનિંગ. સ્ટ્રેટનિંગ એટલે શું, તો કે અહીંયા જે બેન્ડિંગ થયેલું હતું, ક્લિયર, તો આ સ્ટેજની અંદર વધારે ઇનસાઇડ જશે, એટલે અહીંયા જે બેન્ડ થયેલો જે પાર્ટ છે તે શું થશે, સ્ટ્રેટ થતો જશે. ઓકે, ફોર્થ છે તે ફ્રિક્શન એન્ડ કમ્પ્રેશન. ઓકે, એટલે વધારે અહીંયા નીચેની બાજુ આવશે એટલે આ ડાય અને આ શીટ મેટલ વચ્ચે ફ્રિક્શન જનરેટ થશે અને કમ્પ્રેશન જનરેટ થશે. ઓકે, એન્ડ ફિફ્થ ફાઇનલ કપ શેપ. એટલે અહીંયા શું બતાવેલો છે, આ ફાઇનલ કપ શેપ બતાવેલો છે. અહીંયા આ પંચ, અહીંયા ડાય અને અહીંયા તમે જુઓ તો કે ફાઇનલ કપ શેપ બતાવેલો છે. એટલે હવે અહીંથી પંચ છે તે પોતાની ઇનિશિયલ પોઝિશનમાં આવી જશે અને આ કપ છે તેને નીચેથી છે તે સાઈડ નીચેથી બહાર કાઢીને એક કમ્પોનન્ટ છે તેને કમ્પ્લીટ કરશે. ક્લિયર? તો આ હતું તમારું ડીપ ડ્રોઈંગ પ્રોસેસ કે જેની અંદર તમે કપ શેપ બનાવતા જોયું. ઓકે, બટ કપ શેપની જગ્યા ઉપર સપોઝ અહીંયા રેડિયસ ના આપેલી હોય, ઓકે, અને શાર્પ પંચ આપેલો હોય તો શું થાય, તો પંચિંગ પણ પોસિબલ છે. ઓકે, અને અહીંયા અલગ અલગ સિમ્બોલ આપેલા છે, તો અહીંયા શું બતાવે છે, સિમ્બોલ V ઇઝ ઇક્વલ ટુ મોશન ઓફ પંચ. અહીંયા V સિમ્બોલ બતાવે છે તે પંચની મોશન બતાવે છે. F સિમ્બોલ શું બતાવે છે, પંચનો ફોર્સ બતાવે છે. ઓકે, FH શું બતાવે છે, તો કે બ્લેન્ક હોલ્ડરનો ફોર્સ બતાવે છે કે જે ડાઉનવર્ડ ડાયરેક્શનની અંદર છે. ઓકે, હવે એક
અગેન ફિગર આપેલી છે, અહીંયા હાફ ફિગર આપેલી છે અને અહીંયા જે કપ તમે બનાવેલો છે તે કપ અહીંયા બતાવે છે. ઓકે, તો અહીંયા તમે જુઓ આ પંચ આપેલો છે. ઓકે, આ એક આખું એક સિલિન્ડ્રિકલ સિલિન્ડ્રિકલ વર્ક હોય, પણ અહીંયા આપણે 2D ફિગર જોઈ હતી એટલે કદાચ તમને 2D લાગતું હશે, બટ હોય છે આખું શું હોય છે, તે સિલિન્ડર હોય છે. અગેન આપણે સમજીએ કે કેવી રીતે તે વર્ક કરે છે. ઓકે, હવે અહીંયા તમે જુઓ કે અહીંયા બ્લેન્ક મૂકેલી છે. તો બ્લેન્ક કઈ છે, તો કે અહીંયા સિલિન્ડ્રિકલ બ્લેન્ક આપેલી છે શીટ મેટલની, તે અહીંયા મૂકેલી છે. ઓકે, આ બંને બાજુ તમે ગ્રીન કલરના દેખાય છે તે શું છે, બ્લેન્ક હોલ્ડર છે. તો બ્લેન્ક હોલ્ડરનું કામ શું છે, તો કે બ્લેન્ક જે છે શીટ મેટલ છે, બ્લેન્ક અથવા તો શીટ મેટલ કહો, બરોબર છે, તેને સપોર્ટ કરવાનું છે. તો અહીંયા જુઓ બ્લેન્ક ની નીચે છે તે શીટ મેટલને સપોર્ટ કરે છે. અહીંયા રેડ કલરની શું આપેલી છે, ડાય આપેલી છે. ઓકે, સ્પ્રિંગ સ્ટીપર રિંગ આપેલી છે. ઓકે, એ સપોર્ટ કરવા માટે. હવે અહીંયા તમે પ્રોસેસની અંદર જુઓ તો આ જે ફર્સ્ટ પ્રોસેસ છે તેમાં ફર્સ્ટ સ્ટેજ બતાવેલું છે કે જેની અંદર આ જે પંચ આપેલો છે, પંચ ઓનલી બ્લેન્ક સાથે છે તે કોન્ટેક્ટ કરશે. ઓકે, કે જે આપણે અહીંયા ફિગર જોઈ હતી, ક્લિયર, આ જે પોઝિશન છે ફર્સ્ટ ફિગરની પોઝિશન, એ જ પોઝિશન અહીંયા બતાવેલી છે. ઓકે, કે અહીંયા પંચ છે તે ઇનિશિયલ પોઝિશનની અંદર કોન્ટેક્ટ કરે છે. ઓકે, અને અહીંયા ફાઇનલ પોઝિશન આપેલી છે. ઓકે, કે જે આ ફાઇનલ પોઝિશન હતી, ઓકે, એ ફાઇનલ પોઝિશન અહીંયા બતાવેલી છે. ઓકે, કે જેની અંદર પંચ કમ્પ્લીટલી ડાયની અંદર છે તે ઇન્સર્ટ થયેલો છે. ઓકે, અને અહીંયા છે તે ફાઇનલ પ્રોડક્ટ બતાવે છે. શું બતાવે છે, ફાઇનલ પ્રોડક્ટ બતાવે છે કે જે ડ્રોન થયેલી છે કપની અંદર. ઓકે, ડ્રોઈંગ કરેલું છે આપણું, અને શેપ કેવો થઈ ગયો, એનો કપનો શેપ થઈ ગયો. ઓકે, એટલે આ ટોટલ પંચ છે તે એક જ સાથે નીચે આવશે એટલે તમને કેવો શેપ મળશે, અહીંયા આ કપ જેવો દેખાય છે તેવો શેપ તમને અહીંયા મળશે. ઓકે, સેમ વસ્તુ અહીંયા બતાવેલી છે. જો બ્લેન્ક હોલ્ડર આપેલું છે, બે ડાય વચ્ચે પંચ મૂકેલો છે. ઓકે, આ સ્પેસ આપેલી છે, આ જે સ્પેસ હશે, ક્લિયર, એટલો ડાયામીટર તમારો આઉટસાઇડ ડાયામીટર તમને કપનો એટલો મળશે. ઓકે, અહીંયા જો સી બતાવેલું છે, સી શું આપેલું છે કે પંચ અને ડાય વચ્ચેનું ક્લિયરન્સ આપેલું છે અહીંયા. ઓકે, આપણી ફિગરની અંદર અહીંયા ઇનસાઇડ બતાવેલું છે. ઓકે, આ ડાયામીટર આપેલો છે, ઉપરથી ફોર્સ આવે છે, આ પંચ છે, બ્લેન્ક હોલ્ડર છે, બ્લેન્ક છે, આ ડાય આપેલી છે અને થિકનેસ આપેલી છે. ઓકે, ક્લિયર, શું છે ડ્રોઈંગ પ્રોસેસ તે આઈ થિંક બધાને ડ્રોઈંગ પ્રોસેસ છે તે શું છે તે ક્લિયર થઈ ગયું હશે. ઓકે.